मित्रों अगाउना लेक्चर में आपने भारत में आंकड़ाशास्त्र विकास ए विषय अभ्यास कर्यो हतो। प्रोफेसर पीसी महालनोबिसे आंकड़ाशास्त्र विकास माटे भारत नी अंदर जे फाड़ो आप्यो एनी चर्चा अगाउना लेक्चर में आपने करेली। आ लेक्चर में मित्रों आपने संख्यात्मक माहिती अने गुणात्मक माहिती एना विषे अभ्यास करीशु। तो संख्यात्मक माहिती अहीं आपणे जोयुं के माहितीनुं एकत्रिकीकरण, माहितीनुं एकत्रिकीकरण एमां सौथी पहेलामां पहेलुं तो आंकड़ाशास्त्रमां अभ्यास हेठळ आवता एकमोना समूहने समष्टि कहे छे। तो अहीं जे आपणे जे हेतु माटे माहिती एकत्र करवानी होय ये जे विस्तार आपणे नक्की कर्यो होय, दाखला तरीके भारत में दर वर्षे वस्ती गणतरी दर 10 वर्षे वस्ती गणतरी करवामां आवे छे, तो भारत देश ए तमाम व्यक्तिओनो जे समूह छे एने आपणे समष्टि तरीके ओळखीशुं। दाखला तरीके आपणा गुरुकुलना तमाम विद्यार्थीओनो समूह एटले एमां तमाम विभागो आवी गया। श्री स्वामीनारायण गुरुकुलना तमाम विद्यार्थीओनो समूह ये विद्यार्थीओ एटले एकम तरीके आपणे लीधा एनो जे समूह अने एने जे आपणे अभ्यास माटे दरेक एकमनो समावेश करीशुं, समूह जे बनावीशुं एने आपणे समष्टि तरीके ओळखવામાં આવે છે। दाखला तरीके एक फेक्टरीना बधा ज कामदारोनो समूह, गांधीनगरना तमाम सेक्टरोना लोकोनो समूह, गुजरातना तमाम लोकोनो समूह, तो आ समष्टिना उदाहरण थया। तो अहीं मित्रों समष्टिनी व्याख्या याद राखीशुं आपणे। आंकड़ाशास्त्रमां अभ्यास हेठळ आवता एकमोना समूहने समष्टि कहे छे। तो अहीं एक मार्कमां व्याख्या आपणने पूछी शकाय के समष्टि कोने कहेवाय, समष्टिना उदाहरण आपो, तो आप आवा बीजा अन्य उदाहरणों पण आपी शको। ત્યારબાદ સમષ્ટિનું કદ, આંકડાશાસ્ત્રમાં અભ્યાસ હેઠળ આવતા એકમોના સમૂહને સમષ્ટિ કીધી, પરંતુ જે એકમોની સંખ્યા એટલે કે સમષ્ટિમાં જે વિસ્તાર અથવા તો રાજ્ય દેશ બરોબર જેનો સમાવેશ કર્યો એમાં આવેલા તમામ એકમોની કુલ સંખ્યા એને સમષ્ટિનું કદ કહે છે। तो अहीं समष्टिनुं कद व्याख्या आपणे याद राखीशुं। समष्टिना एकमोनी कुल संख्याने समष्टिनुं कद कहे छे, तेने कैपिटल एन वडे दर्शावाय छे। तो आपणे आ खास ध्यान राखीशुं, समष्टिनुं कद एटले संख्या। दाखला तरीके गुरुकुलना तमाम विद्यार्थीओनी संख्या, अहीं आपणे गुरुकुलने समष्टि तरीके लीधुं बरोबर, अने गुरुकुलना तमाम विद्यार्थीओनो समूह एने समष्टि कहेवाय। तो गुरुकुलना तमाम विद्यार्थीओनी कुल संख्या एने आपणे शुं कहीशुं, समष्टिनुं कद, जेने कैपिटल एन वडे दर्शावाय छे। दाखला तरीके समष्टिनुं कद एमां फेक्टरीना बधा ज कामदारोनी संख्या, दाखला तरीके कोई फेक्टरीना तमाम कामदारोनो जे समूह होय एनो अभ्यास करवानो होय આપણે હેતુને અનુરૂપ, તો ફેક્ટરીના બધા જ કામદારોનો સમૂહ જે હતો એ આપણા માટે સમષ્ટિ થઈ, પરંતુ ફેક્ટરીના બધા જ કામદારોની સંખ્યા એ આપણા માટે શું થશે, સમષ્ટિનું કદ થશે। હવે સમષ્ટિ તપાસની વાત કરીશું। સમષ્ટિ, સમષ્ટિનું કદ અને સમષ્ટિ તપાસ, સમષ્ટિના દરેક એકમોની તપાસને સમષ્ટિ તપાસ કહે છે। દાખલા તરીકે ફેક્ટરીના બધા જ કામદારોનો જે સમૂહ હતો એને સમષ્ટિ કીધી, ફેક્ટરીના બધા જ કામદારોની કુલ સંખ્યા એને આપણે સમષ્ટિનું કદ કીધું। જ્યારે ફેક્ટરીના બધા જ કામદારોની જો તપાસ કરવામાં આવે તો તેને આપણે શું કહીશું, समष्टि तपास कहेवाय। तो अहीं व्याख्या याद राखीशुं, समष्टि तपास एटले समष्टिना दरेक एकमोनी तपासने
समष्टि तपास कहे छे। दाखला तरीके फेक्टरीना बधाज कामदारोनी तपास, गुरुकुलना तमाम विद्यार्थियोनी तपास, गांधीनगरना तमाम सेक्टर में वसता लोकोनी तपास, भारत देशना दरेके दरेक व्यक्तिनी तपास, तो अहीं समष्टि तपास तरीके ओळखवामां आवे छे। हवे मित्रों आगळ वधीए तो अहीं समष्टिनुं कद अने समष्टि तपास ए त्रण व्याख्याओ अने एना उदाहरण विषे आपणे समझ मेळवी। समष्टिना बे प्रकारो होय, शांत समष्टि अने अनंत समष्टि। तो शांत समष्टि कोने कहेवाय? तो जे समष्टिना एकमोनी संख्या शांत के परिमित के निश्चित गणी शकाय तेटली होय तेने शांत समष्टि कहे छे। दाखला तरीके एक फेक्टरीना कामदारोनी संख्या, तो या फेक्टरी में कामदारोनी संख्या निश्चित ज होय, धोरण 11 एफना बधाज विद्यार्थीओनी संख्या तो अहीं फिक्स ज छे आपणे संख्या, बराबर, तो एने शांत समष्टि तरीके ओळखाय। गुरुकुलना दरेक वर्गना कुल विद्यार्थीओनी संख्या तो एने पण आपणे शुं कहीशुं? शांत समष्टि कहेवाय, ऑन रजिस्टर छे, बराबर, जे नक्की करेलो छे आ संख्यानो समूह एने आपणे शांत समष्टि तरीके ओळखीशुं। दाखला तरीके फेक्टरीमां काम करता कामदारोनी संख्या। आज प्रमाणे आपणे अनंत समष्टि, तो पहलो प्रकार हतो शांत समष्टि, हवे अनंत समष्टि। तो जे समष्टिना एकमोनी संख्या अपरिमित होय एटले के गणतरी करी शकाय तेवी न होय ते समष्टिने अनंत समष्टि कहे छे। दाखला तरीके नवू जन्मेलू बाळक एनू वजन, बराबर, तो एमां सुधारो वधारो थतो होय एटले ए जे वजन छे एने अनंत समष्टिना उदाहरण तरीके आपणे लई शकीशुं। હવે સમષ્ટિ વિશે આપણે અભ્યાસ મેળવ્યો, તો સમષ્ટિ એટલે સમૂહ, સમષ્ટિનું કદ એટલે સંખ્યા, સમષ્ટિ તપાસ દરેક એકમની તપાસ। હવે સમષ્ટિમાંથી કોઈ અમુક ચોક્કસ પદ્ધતિનો ઉપયોગ કરી અને એકમોનો સમૂહ નક્કી કરવામાં આવે, અમુક વ્યક્તિઓ દાખલા તરીકે ધોરણ 11 એફના આખા ક્લાસની જો તપાસ કરીએ અથવા તો આખા ક્લાસનો જે સમૂહ છે આપણો એને આપણે સમષ્ટિનું સમષ્ટિ કહીશું, પરંતુ આખા ધોરણ 11ના 60 વિદ્યાર્થીઓમાંથી 11 એફ કોમર્સના 60 વિદ્યાર્થીઓમાંથી જો આપણે કોઈ 5 વિદ્યાર્થીઓની પસંદગી કરીએ તો એ 5 વિદ્યાર્થીઓનો જે સમૂહ થયો એને શું કહીશું? નિદર્શ કહીશું। તો સમષ્ટિમાંથી કોઈ ચોક્કસ પદ્ધતિ વડે પસંદ કરેલ એકમોના સમૂહને નિદર્શ કહેવામાં આવે છે। દાખલા તરીકે ફેક્ટરીમાં કુલ 700 કામદારોમાંથી 50 કામદારો પસંદ કરવામાં આવે તો તેને નિદર્શ કહેવાય। ગુરુકુલના તમામ વર્ગના વિદ્યાર્થીઓની કુલ સંખ્યામાંથી 50 વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવે તો આ 50 વિદ્યાર્થીઓનો સમૂહ એ આપણા માટે શું કહેવાશે? નિદર્શ કહેવાય। ગાંધીનગરના તમામ સેક્ટરના લોકોનો સમૂહ એટલે સમષ્ટિ કહેવાય, પરંતુ ગાંધીનગરના સેક્ટર દીઠ 2-2 વ્યક્તિઓની પસંદગી કરીએ તો આ 2-2 વ્યક્તિઓનો જે સમૂહ ભેગો થશે એને આપણે શું કહીશું? નિદર્શ કહેવાય। તો વિદ્યાર્થી મિત્રો એક ખાસ ધ્યાન રાખીશું, એક બાજુ સમષ્ટિ, તો સમષ્ટિમાંથી નિદર્શની પસંદગી કરવામાં આવે, બરોબર, તો આ ખાસ ધ્યાન રાખવાનું આપણે। ત્યારબાદ નિદર્શનું કદ, નિદર્શ વિશે અભ્યાસ કર્યો કે સમષ્ટિમાંથી ચોક્કસ પદ્ધતિ વડે આપણે એકમોની પસંદગી કરીએ તો એનો સમૂહ એને નિદર્શ કહેવાય। હવે સમષ્ટિમાંથી પસંદ થયેલ નિદર્શના એકમોની કુલ સંખ્યા, એટલે દાખલા તરીકે ગુરુકુળના તમામ વિદ્યાર્થીઓમાંથી 50 વિદ્યાર્થીઓને પસંદ કર્યા તો આ 50 વિદ્યાર્થીઓની સંખ્યા સમૂહ હશે તો નિદર્શ કહેવાય। વિદ્યાર્થીઓની સંખ્યા કહીશું તો એને નિદર્શનું કદ કહે છે। દાખલા તરીકે સેક્ટર 22માં આવેલા તમામ વ્યક્તિઓનો સમૂહ એને સમષ્ટિ કહેવાય, જ્યારે એ જે 22 સેક્ટરનો સમૂહ વ્યક્તિઓનો સમૂહ છે એમાંથી કોઈ 10 વ્યક્તિની પસંદગી કરવામાં આવે, બરાબર, તો એ 10 વ્યક્તિઓનો સમૂહ આપણા માટે શું બનશે? નિદર્શ બને।
જ્યારે 10 વ્યક્તિઓની સંખ્યા એટલે આપણા માટે શું કહેવાય, એને નિદર્શનું કદ કહે છે. તો વ્યાખ્યા યાદ રાખીશું, નિદર્શનું કદ કોને કહેવાય, તો સમષ્ટિમાંથી પસંદ થયેલ નિદર્શના એકમોની કુલ સંખ્યાને નિદર્શનું કદ કહે છે, જેને સંકેતમાં એન વડે દર્શાવાય છે. નાનો એન અહીંયા દર્શાવાશે, સમષ્ટિનું કદ હોય તો એને મોટા એન વડે એટલે કે કેપિટલ એન વડે દર્શાવાય, જ્યારે નિદર્શના કદને આપણે સંકેતમાં સ્મોલ એન વડે દર્શાવાય છે. બરાબર, તો અહીંયા આપણે નિદર્શનું કદ અને હવે ત્રીજો મુદ્દો જોઈશું, નિદર્શ તપાસ. જેવી રીતે સમષ્ટિ, તો સમષ્ટિમાંથી નિદર્શ, સમષ્ટિનું કદ તો નિદર્શનું કદ, સમષ્ટિ તપાસ નિદર્શ તપાસ. તો હવે નિદર્શ તપાસ, ગુરુકુળના કુલ જે વિદ્યાર્થીઓ હતા એમાંથી 50 વિદ્યાર્થીઓ જે પસંદ થયા, એ 50 વિદ્યાર્થીઓની જ તપાસ કરવામાં આવે તેને આપણે શું કહીશું, નિદર્શ તપાસ કહેવાય. તો વ્યાખ્યા આપણે બોલીએ, નિદર્શ તપાસ કોને કહેવાય, તો સમષ્ટિમાંથી પસંદ થયેલ એકમોની તપાસ કરવામાં આવે તેને નિદર્શ તપાસ કહે છે. દાખલા તરીકે 700 કામદારોમાંથી નિદર્શ તરીકે પસંદ થયેલ 50 કામદારોની તપાસ કરવામાં આવે તો એ નિદર્શ તપાસનું ઉદાહરણ થયું કહેવાય. હવે આપણે સમષ્ટિ તપાસ અને નિદર્શ તપાસ એના તફાવત વિશે જોઈએ. તો પહેલામાં પહેલું તો સમષ્ટિ તપાસની વ્યાખ્યા અને નિદર્શ તપાસની વ્યાખ્યા. તો સમષ્ટિમાં આવેલા તમામ એકમોની તપાસ કરવામાં આવે તેને સમષ્ટિ તપાસ કહે છે. જ્યારે સમષ્ટિમાંથી પસંદ થયેલ એકમોની તપાસ કરવામાં આવે તેને નિદર્શ તપાસ કહે છે. સમષ્ટિ તપાસમાં બધા જ એકમોની તપાસ કરવાની હોવાથી સમય વધુ જાય છે. નિદર્શ તપાસમાં ઓછા એકમોની તપાસ કરવાની હોવાથી સમયનો બચાવ થાય છે. જ્યારે કાર્યક્ષેત્ર મર્યાદિત હોય, તપાસ હેઠળનું કાર્યક્ષેત્ર મર્યાદિત હોય, વિસ્તાર આપણો મર્યાદિત હોય તપાસ માટેનો, તો સમષ્ટિ તપાસ યોગ્ય ગણાય. જ્યારે કાર્યક્ષેત્ર ખૂબ જ વિશાળ આવેલું હોય ત્યારે એમાંથી અમુક એકમો પસંદ કરી એની તપાસ કરવામાં આવે. દાખલા તરીકે રોગચાળો ફાટી નીકળ્યો હોય કોઈ રાજ્યમાં, તો રાજ્યના દરેક વ્યક્તિઓની તપાસ અશક્ય વસ્તુ બની જાય. આવા વખતે દરેક એરિયા વાઇઝ અમુક વ્યક્તિઓની તપાસ કરી બરાબર અને નિદાન કરવામાં આવે એને નિદર્શ તપાસ કહેવાય. તો કાર્યક્ષેત્ર આમાં ખૂબ જ આધારિત છે. તો કાર્યક્ષેત્ર મર્યાદિત હોય તો સમષ્ટિ તપાસ યોગ્ય ગણાય, કાર્યક્ષેત્ર વિશાળ હોય તો નિદર્શ તપાસ યોગ્ય ગણાય. આમાં સમષ્ટિ તપાસમાં વધુ એકમોની તપાસ કરવાની હોવાથી ખર્ચ વધુ થાય છે, જ્યારે નિદર્શ તપાસમાં ઓછા એકમોની તપાસ કરવાની હોવાથી ખર્ચ ઓછું થાય છે. બીજું, સમષ્ટિ તપાસમાં તમામ એકમોની તપાસ કરવાની હોવાથી ચોકસાઈ જાળવી શકાતી નથી, પરંતુ નિદર્શ તપાસમાં ચોકસાઈ જાળવી શકાય છે, કારણ કે એમાં મર્યાદિત એકમોની જ તપાસ કરવાની થશે. તો અહીંયા ખાસ આપણે ધ્યાન રાખીશું. બીજું, તપાસ દરમિયાન એકમોનો નાશ થતો હોય ત્યારે સમષ્ટિ તપાસ થઈ શકે નહીં. જ્યારે તપાસ દરમિયાન એકમોનો નાશ થતો હોય ત્યારે આ પદ્ધતિનો જ ઉપયોગ કરવો પડે. બીજી વસ્તુ, સમષ્ટિ તપાસમાં દરેક એકમ પાસેથી માહિતી મેળવવામાં આવતી હોવાથી સંપૂર્ણ માહિતી મળી શકે, જ્યારે નિદર્શ તપાસમાં મર્યાદિત એકમો પાસેથી માહિતી મેળવવામાં આવતી હોવાથી ક્યારેક અધૂરી માહિતી મળે છે. તો મિત્રો, અહીંયા આપણે આ ખાસ ધ્યાન રાખીશું, સમષ્ટિ તપાસ નિદર્શ તપાસ, એમાં એક બાજુ સમષ્ટિ તો નિદર્શ, એટલે કે તમામ એકમોનો સમૂહ તો સમષ્ટિ કહેવાય, પરંતુ એમાંથી અમુક પસંદ કરેલા એકમોનો સમૂહ તો એને નિદર્શ કહેવાય. દરેકે દરેક એકમ એટલે કે સમષ્ટિના તમામ એકમોની કુલ સંખ્યા એને સમષ્ટિનું કદ કહેવાય. જ્યારે નિદર્શ એટલે કે સમષ્ટિમાંથી પસંદ થયેલા જે અમુક એકમો હોય એની સંખ્યાને નિદર્શનું કદ કહેવાય. સમષ્ટિના દરેક એકમની તપાસ એને સમષ્ટિ તપાસ કહેવાય. જ્યારે સમષ્ટિમાંથી પસંદ થયેલા
अमुक एकमोनी तपास करवामां आवे तेने निदर्श तपास कहेवाय। तो ये आपणे आ तफावतने ए वस्तु जोई त्यारबाद आपणे माहिती विषे अभ्यास करीशुं। तो माहिती तो अत्यारे आपणे समष्टि अथवा निदर्श, तो सौथी पहेलामां पहेलुं तो माहितीनुं एकत्रीकरण करवुं। तो माहितीનું એકત્રીકરણ કરવું એટલે કે સમષ્ટિમાંથી કરવાનું છે કે નિદર્શમાંથી? સમષ્ટિ એટલે સમગ્ર, પરંતુ નિદર્શ એટલે સમગ્રનો અમુક ભાગમાંથી જ। દાખલા તરીકે હમણાં જ મેં આપણે ઉદાહરણ જે ભણ્યા બરોબર, ગુરુકુળના તમામ વિદ્યાર્થીઓનો અભ્યાસ કરવો, તમામ વિદ્યાર્થીઓની રૂબરૂ મુલાકાત લઈ માહિતી મેળવવી, અથવા તો અમુક પ્રતિનિધિરૂપ એકમો પસંદ કરી અને એની તપાસ કરવી, એટલે કે માહિતી કોને કહેવાય? तो समष्टि के निदर्शना एकमोनी तपास द्वारा प्राप्त थता परिणामों समूह ने माहिती कहे छे। तो ये खास ध्यान राखीशु, माहिती नो अर्थ है आपणे समष्टि के निदर्शना एकमोनी तपास द्वारा प्राप्त थता परिणामों समूह ने माहिती कहे छे। अहींया समष्टि होय के निदर्श होय, જે એકમોની તપાસ કરીએ અને એના દ્વારા જે વિગતો પ્રાપ્ત થયેલા, પરિણામો પ્રાપ્ત થયા, એનો જે સમૂહ આપણી પાસે એકઠો થયો એને આપણે શું કહીશું? માહિતી કહેવાય। હવે તલ લક્ષણ, સમષ્ટિ કે નિદર્શમાંથી જે આપણે પરિણામો પ્રાપ્ત કર્યા, તો દરેક એકમ જુદા જુદા લક્ષણો ધરાવતો હોય। પાંચ વ્યક્તિઓ પણ સરખી હોતી નથી, પાંચ આંગળીઓ સરખી નથી તો પાંચ વ્યક્તિઓ પણ સરખી ના હોય। તો સમષ્ટિ અથવા નિદર્શના દરેક એકમોના દરેક એકમો જુદા જુદા લક્ષણો ધરાવે છે। આ લક્ષણો દરેક એકમ દીઠ બદલાતા હોય, એક વ્યક્તિમાં એક ખાસિયત હોય તો બીજામાં ના પણ હોય, અથવા એનામાં એનાથી સારી પણ આવડત હોય। દરેક વિદ્યાર્થીમાં દાખલો ગણવાની તીવ્રતા, કોઈ વિદ્યાર્થી ખૂબ જ ઝડપથી જેવી રકમ આપી એવું ગણીને આપી દેતો હોય, જ્યારે બીજો વિદ્યાર્થી થોડીક એને વાર લાગતી હોય। તો આ લક્ષણો દરેક એકમ દીઠ બદલાતા હોય, જેને શું કહેવાય? ચલ લક્ષણ કહેવામાં આવે છે। તો ચલ લક્ષણની વ્યાખ્યા, સમષ્ટિ અથવા નિદર્શના દરેક એકમો જુદા જુદા લક્ષણો ધરાવે છે, આ લક્ષણો દરેક એકમ દીઠ બદલાતા હોય છે, જેને ચલ લક્ષણ કહેવામાં આવે છે। હવે આ ચલ લક્ષણ સંખ્યાત્મક અથવા અસંખ્યાત્મક લક્ષણ હોઈ શકે। દાખલા તરીકે કોઈ વિદ્યાર્થીની ઉંમર અથવા વજન, તો એ સંખ્યાત્મક લક્ષણ કહેવાય। પરંતુ હોશિયારી ગણીએ, બે વિદ્યાર્થીઓની ઉંમર વજનની વાત કરીએ તો એ સંખ્યાત્મક માહિતી કહેવાય, જ્યારે બે વિદ્યાર્થીઓની હોશિયારીની વાત કરીએ તો એ અસંખ્યાત્મક લક્ષણ કહેવાય, બરાબર? તો ચલ લક્ષણ સંખ્યાત્મક અથવા અસંખ્યાત્મક લક્ષણ હોઈ શકે છે। જો ચલ લક્ષણ અસંખ્યાત્મક હોય તો તેને ગુણાત્મક ચલ કહે છે, જેને ગુણધર્મ કહેવાય, એને આંકડામાં દર્શાવી શકાય નહીં। તો એ ખાસ ધ્યાન રાખીશું, ચલ લક્ષણ કેવી રીતે હોય, કેટલા હોઈ શકે? તો સંખ્યાત્મક અથવા અસંખ્યાત્મક। જો ચલ લક્ષણ અસંખ્યાત્મક હોય તો તેને ગુણાત્મક ચલ કહે છે, જેને ગુણધર્મ કહેવાય। તો અહીંયા ચલ લક્ષણ ખાસ ધ્યાન રાખવાનું, હવે એના પરથી ગુણાત્મક માહિતી। જો અસંખ્યાત્મક લક્ષણ હોય તો એને ગુણધર્મ કહેવાય, તો ગુણધર્મવાળી જે માહિતી એકત્ર કરીએ એને કેવી માહિતી કહેવાય? તો ગુણાત્મક માહિતી કહેવાય। તો ગુણધર્મના અવલોકનોના સમૂહને ફરીથી યાદ કરીશું, ગુણાત્મક માહિતી એટલે ગુણધર્મના અવલોકનોના સમૂહને ગુણાત્મક માહિતી કહેવામાં આવે છે। દાખલા તરીકે કામદારોનો ધર્મ, રિવાજ, શાકાહારી છે કે માંસાહારી છે વગેરે, ગુણાત્મક લક્ષણનું ફક્ત નિરીક્ષણ કરી શકાય છે। ગુણધર્મ જે વાળી જે માહિતી હોય એનું નિરીક્ષણ કરી શકાય, કોઈ એકમ દ્વારા માપી શકાતું નથી, એને એકમમાં દર્શાવી શકાય નહીં। જો ચલ લક્ષણ સંખ્યાત્મક હોય, હવે નેક્સ્ટ મુદ્દો આપણો, જેવી રીતે ગુણાત્મક ચલ હતો એવી રીતે સંખ્યાત્મક અસંખ્યાત્મક ચલ હોય એને આપણે ગુણધર્મ કહેવાય। જો ચલ લક્ષણ સંખ્યાત્મક હોય તો તેને સંખ્યાત્મક ચલ કહે છે।
संख्यात्मक माहिती, तो जे एकम संख्यात्मक होय तो तेने संख्यात्मक चल कहे छे, संख्यात्मक माहिती तो संख्यात्मक चलना अवलोकनोना समूह ने संख्यात्मक माहिती कहेवामां आवे छे। धोरण 11 एफ ना विद्यार्थीओनी उम्र, वजन, बराबर, तो एमनुं मेळवेल परिणाम तो ये संख्यात्मक आंकड़ामां दर्शावी शकाय, माटे तेने आपणे शुं कहीशुं, संख्यात्मक माहिती कहेवामां आवे छे। तो संख्यात्मक चलना अवलोकनोना समूह ने संख्यात्मक माहिती कहेवामां आवे छे। दाखला तरीके कामदारोनी आवक, उम्र, कंपनीनो नफो, जाहेरात खर्च वगैरे। संख्यात्मक चलने कोई एकम द्वारा मापी शकाय छे, गुणात्मकने कोई एकम द्वारा मापी शकाय नहीं। ज्यारे संख्यात्मक चलने आपणे एकम द्वारा मापी शकाय, दर्शावी शकाय। दाखला तरीके विद्यार्थीओनी ऊंचाई सेंटीमीटरमां, फूट, इंच, जेमां आपणे दर्शाववुं होय, वजन, किलोग्राम, ग्राम, जेमां दर्शाववुं होय, तो संख्यात्मक चल होय तो एने एकम द्वारा मापी शकाय। तो विद्यार्थी मित्रों, अहींया आपणे संख्यात्मक माहिती अने गुणात्मक माहितीनो एक तफावतनी रीते समझी लईए। तो जे माहितीना अवलोकनोने संख्यात्मक रीते दर्शावी शकाता होय तेवी माहितीने संख्यात्मक माहिती कहेवामां आवे छे। જ્યારે ગુણાત્મક માહિતીમાં લખીએ તો જે માહિતીના અવલોકનો ગુણધર્મ દ્વારા દર્શાવી શકાતા હોય તેવી માહિતીને ગુણાત્મક માહિતી કહેવામાં આવે છે। સંખ્યાત્મક માહિતી શેના આધારે મેળવવામાં આવે છે? તો સંખ્યાત્મક ચલના આધારે મેળવવામાં આવે છે। જ્યારે ગુણાત્મક માહિતી ગુણાત્મક ચલના આધારે મેળવવામાં આવે છે। संख्यात्मक माहितीनु वर्गीकरण सेना आधारे करवामां आवे? तो चलने आधारे करवामां आवे छे। ज्यारे गुणात्मक माहितीनु वर्गीकरण गुणधर्मोना आधारे करवामां आवे छे। तो अहींया उदाहरण आपणे आपी शकीए, हमणां जोयुं तेम तो विद्यार्थीओए आंकड़ाशास्त्र के एकाउंट विषयनी परीक्षामां मेळवेला गुण, कोई कंपनीनुं उत्पादन, वेचाण, નફાના આંકડા હોય, વ્યક્તિની ઊંચાઈ, ઉંમર વગેરે માહિતી એ સંખ્યાત્મક માહિતી કહેવાય। જ્યારે ગુણાત્મક માહિતીમાં વિદ્યાર્થીઓના વાલીના વ્યવસાય અંગેની માહિતી, કારીગરોની કાર્યક્ષમતા, કાર્યદક્ષતા અંગેની માહિતી, સમાજની વ્યક્તિઓના વૈવાહિક દરજ્જા અંગેની માહિતી વગેરે ગુણાત્મક માહિતી કહી શકાય। તો મિત્રો, આપણે આ લેક્ચરની અંદર સમષ્ટિ, નિદર્શ, સમષ્ટિ તપાસ, નિદર્શ તપાસ, સમષ્ટિનું કદ, નિદર્શનું કદ, સંખ્યાત્મક માહિતી અને ગુણાત્મક માહિતી એનો અભ્યાસ કર્યો। હવે પછીના લેક્ચરમાં આપણે જે માહિતી પ્રથમ વખત મેળવવામાં આવતી હોય એવી પ્રાથમિક માહિતી અને ગૌણ માહિતી તથા પ્રાથમિક માહિતી કઈ રીતે એકત્રિત કરવામાં આવે છે રીતો વિશે આપણે અભ્યાસ કરીશું। અસ્તુ।